જે મારી જોગણી ના રસ્તો મંદિરે કે બે હોરન મારી ને નેકરાજી નો કોઈ દાડો બાપજી મ્યુઝિક કે ના કોઈ દાડો કડવો ફોટો ના વાગે ઓ ભાઈ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો આજે હું તમને જોરદાર જોગની વાતાનું ટ્વિટર સેટ કરતાં શીખવાડવાનો છું મિત્રો, લાઇટિંગ વાળું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. અને ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો, ત્યાં આપણી મટીરિયલ પ્રોવાઈડ કરીએ છીએ મિત્રો, અમુક વિડીયોનું. તો તેના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે મિત્રો. તો ટેલિગ્રામમાંથી તમારે ડાઉનલોડ કરી દેવાની મિત્રો, પેન મેસેજમાં આપેલી છે મિત્રો આપણે. તો આપણે વિડીયો શરૂ કરી દઈએ છીએ મિત્રો. સૌથી પહેલાં પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે મિત્રો. આપણે 1080 ને 2340નું રેઝોલ્યુશન સિલેક્ટ કરી દેવાનું છે મિત્રો. અહીંયાથી આ રીતે અહીંયા 1080 કરી દેવાનું અને અહીંયા 2340 કરી દેવાનું છે મિત્રો. અને આ ક્રિએટ પ્રોજેક્ટ લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે મિત્રો આપણે. ત્યારબાદ નીચે પ્લસનું આઇકન દેખાય છે તેમાં જતું રહેવાનું છે મિત્રો આપણે. અને એ ઓડિયો લખીશ તેમાં જઈને આપણે સોંગ લેવાનું રહેશે મિત્રો. તો સોંગ આપણી ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તેથી તમારે ડાઉનલોડ કરી દેવાનું રહેશે મિત્રો આપણે. જે મારી જોગણી તો આપણે સોંગ લઈ લીધું છે મિત્રો. ત્યારબાદ આપણે એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે. તો પ્લસના આઇકન પર ક્લિક કરી દઈએ મિત્રો અને મીડિયા પર ક્લિક કરી દઈએ છીએ યાદ મિત્રો આપણે. અને આપણે બેકગ્રાઉન્ડ પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે મિત્રો, તો ત્યાંથી ડાઉનલોડ કરી દેવાનું મિત્રો. આ પ્રકારનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે મિત્રો આપણે. અને ઉપર 3 ડોટ છે તેના પર જતું રહેવાનું છે અને ફિલ કમ્પોઝિશન એરિયા કરી દેવાનું છે આ 5મા નંબરનું મિત્રો. તો આ રીતે આવી જશે મિત્રો. ત્યારબાદ તેના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ઇફેક્ટ પર ક્લિક કરી દેવાનું છે મિત્રો. એડ ઇફેક્ટમાં જતું રહેવાનું છે મિત્રો. અને આ હ્યુ શેપ વાળી ઇફેક્ટ લઈ લેવાની છે મિત્રો તમારે. ત્યારબાદ કી આપી દેવાની છે પહેલાં, અને બેકગ્રાઉન્ડના એન્ડમાં જતું રહેવાનું છે મિત્રો આપણે. બેકગ્રાઉન્ડના એન્ડમાં જઈને આપણે અહીંયા ઇફેક્ટ બીજી એક કી આપીને અહીંયા નીચે આપણે 300 કરી દેવાનું છે મિત્રો આપણે. તે 300 કરી દેવાનું છે. બેકગ્રાઉન્ડ કલર ચેન્જ થઈ જશે મિત્રો આથી. તો પ્લસના આઇકન પર ક્લિક કરીને આપણે જોગણીમાંનું PNG છે તે લઈ લેવાનું છે મિત્રો. તે પણ આપણે આપેલું જ છે મિત્રો. તો તમારે ડાઉનલોડ કરી દેવાનું છે ડિસ્ક્રિપ્શનમાંથી મિત્રો. તો આપણે જોગણીમાંનું PNG લઈ લઈએ છીએ અહીંથી મિત્રો. તો આ રીતે આવશે મિત્રો. અહીંયા મોમેન્ટ ટ્રાન્સફર પર જઈને સેટ કરી દેવાનું રહેશે મિત્રો આપણે. તો એ ત્રીજા નંબરનું ઓપ્શન છે તેના પર જતું રહેવાનું છે મિત્રો આપણે. અને આ રીતે નાનું કરી દેવાનું છે મિત્રો આ રીતે. તો આટલું કરી દેવાનું છે મિત્રો. ત્યારબાદ પ્લસના આઇકન પર જઈને એક આ રીતની ઇફેક્ટ લેવાની રહેશે મિત્રો. તો આ ઇફેક્ટની આપણે તેના પર ક્લિક કરીને અહીંયા બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી પર ક્લિક કરી દેવાનું છે મિત્રો આપણે. ત્યાં બીજા નંબરનો ઓપ્શન પર જઈને સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો. અને ત્યારબાદ તેને સેટ કરવાની રહેશે મિત્રો. આ રીતે ખેંચી લેવાની છે મિત્રો. ને આ સાઈડથી ખેંચી લેવાની છે મિત્રો આટલું કરીને. તો આ રીતની ઇફેક્ટ આવી જશે મિત્રો આપણે. ત્યારબાદ તેને કોપી કરી લેવાની રહેશે મિત્રો આપણી. તો તેના પર ક્લિક કરીને અહીંયા પ્લસનો આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો આપણે. અહીંયા કોપી લેયર કરી દેવાની છે અને સેજ આ રીતે લાવી દેવાની છે. ને ફરી પ્લસના આઇકન પર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાની રહેશે મિત્રો આ રીતે. તો આ રીતની ઇફેક્ટ આવી જશે મિત્રો. અને એટલે આવીને બીજી ફરી એકવાર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાની મિત્રો. અને આ રીતે આવી જશે મિત્રો સેટ બરાબર. તો સેટ ખેંચી લેવાની આ રીતે મિત્રો. ત્યારબાદ બીજી એક ઇફેક્ટ છે મિત્રો તે લઈ લેવાની રહેશે મિત્રો. તો પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે મિત્રો આપણે. અને બીજી એક ઇફેક્ટ છે આપણે તે પણ લઈ લેવાની રહેશે મિત્રો. અને અહીંયાથી લઈ લઉં છું મિત્રો. ત્યારબાદ અહીંથી ક્લિક કરી દેવાનું છે મિત્રો. અને તેના પર ક્લિક કરી દેવાનું છે અને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી પર જઈને લાઇટિંગ જઈને સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો.
તો સહેજ આગળ આવી જવાનું છે આ રીતે અને તેના પર ક્લિક કરી દેવાનું છે અને મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈને એને તે બરાબર આ લાઈન ઉપર સેટ કરવાનું રહેશે મિત્રો આ રીતે. તો આટલું કર્યા બાદ મિત્રો તેને પણ આપણે કોપી કરીને પેસ્ટ કરવાની રહેશે મિત્રો. તો અહીંયાથી આટલે સુધી છે મિત્રો. તો એટલેથી તેના પર ક્લિક કરીને અહીંયાથી કોપી કરી લેવાની છે ઉપર પ્લસના આઇકન પર જઈને મિત્રો. તો કોપી ક્લિયર કરી દેવાનું છે અને તેને તે પેસ્ટ કરી દેવાનું છે મિત્રો. તો આવી જશે મિત્રો આથી અને તેનો એક્સ્ટ્રા પાર્ટ છે તે મિત્રો પર કટ કરી દેવાનો છે અહીંયાથી. તો આ રીતે કટ કરી દેવાનો મિત્રો. તો આ રીતે થઈ જશે મિત્રો અને પ્લસના આઇકન પર જઈને એક ટેક્સ્ટ પીએનજી છે મિત્રો તે આપણે ડિસ્ક્રિપ્શન આપી દીધેલું જ છે ત્યાંથી તમારે ડાઉનલોડ કરીને અહીંયા લાવવાનું રહેશે મિત્રો. તો અહીંયાથી આપણે લઈ લઈએ છીએ મિત્રો. ત્યારબાદ તેની મૂવ એન્ડ ટ્રાન્સફર જઈને ઉપર સેટ કરવાનું રહેશે મિત્રો આ જગ્યાએ. તો સહેજ મોટું કરી દઈએ આ રીતે મિત્રો. તો આ રીતનું આવી જશે મિત્રો. જોઈ શકો છો આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે મિત્રો. આશા રાખું છું ગમ્યું છે તમને મિત્રો. તો હવે આપણે સેવ કરી દઈએ છીએ મિત્રો.